सीबीएसई धोरण 12 की परीक्षा रद्द कराता राज्य सरकार पण करी शके छे फेरविचार। धोरण 12 की परीक्षा नो कार्यक्रम थई चुक्यो छे जाहेर। अमदावाद सहित राज्य की 6 जगह पर सीबीआई ना दरोड़ा। महसाणा की विमल ऑइल कंपनी और 4 लोगों सामे फरियाद। वडोदरा में भाजपा कार्यालय में ज नवा होद्देदारों मिलन समारंभ योजायो। भाजपा कार्यकर्ताओए ज नियमों नेवे मूक्या। अमदावाद कुख्यात डॉन नजीर वोरा कोर्ट में सरेंडर। लैंड ग्रेबिंग एक्ट मुजब नोधायो हतो गुनो। 7 महीना थी हतो फरार। आरोग्य अग्रसचिव जयंती रवि की बदली। तमिलनाडु एरोवेल फाउंडेशन सेक्रेटरी बनावाया। अने राज्य में कोरोना नवा 1561 केस 22 मृत्यु 6869 डिस्चार्ज। मात्र 3 शहरों में ज केस 100 नी उपर। नमस्कार, मंतव्य न्यूज साथे हूं छु श्रद्धा। महत्वना समाचारों साथे समाचार नी शुरुआत करिए। बात करिए सौराष्ट्र यूनिवर्सिटी ने लईने महत्वना समाचार सामे आवी रह्या छे। कोरोना काल में सौराष्ट्र यूनिवर्सिटी द्वारा परीक्षा लेवाशे तेवो निर्णय लेवामां आव्यो छे। यूनिवर्सिटी नी परीक्षा नुं टाइम टेबल जाहिर थई गयुं छे। अलग अलग 30 फेकल्टी नी आगामी दिवसों में परीक्षा लेवामां आवशे तेवो निर्णय करवामां आव्यो छे। अलग अलग 30 फेकल्टी नी 15 जूने परीक्षा लेवाशे। तो बीएससी बीए बीपीए एमपीए नी परीक्षा लेवाशे। आज मुद्दे संवाददाता ध्रुव कुंडेल जोड़ाया छे। ध्रुव, सौराष्ट्र यूनिवर्सिटी नी परीक्षाओ लेवाशे? आज चौक्स थी कही सकते कि टाइम टेबल से रेडी थी गयु। सौराष्ट्र यूनिवर्सिटी द्वारा आज जाहरात कर आगामी 15 जूने आ परीक्षा लेवा से। लगभग 30 जेटली फेकल्टी आज 15 जून थी परीक्षा चालू था से। खास जो बात करिए तो बीएससी बीए बीपीए एमपीए बीएसडब्ल्यू बीपीए एमपीए एमआईडब्ल्यू ना सेमिस्टर 6 की परीक्षा लेवा से। त्यारे सेमिस्टर 4 ना एमएससी एमबीए बीएससी बीएल एलएलबी बीएमडब्ल्यू जेवी आ बधी जे सेमिस्टर 4 नी आ परीक्षा लेवामां आवशे। त्यारे सेमिस्टर बीजानी वात करिए तो बीजेएमसी एमजेएमसी बीआरएस ना जे सेमिस्टर ना जे बे ना परीक्षा लेवामां आवशे। घणा समय थी कही शकाय के परीक्षा रोकायेली हती। तेना कारणे क्यांक ने क्यांक विद्यार्थीओनी पण मांगणी हती कि आगामी समय में तेवोनी परीक्षा लेवामां आवे। त्यारे आज रोज सौराष्ट्र यूनिवर्सिटी द्वारा जाहिर करवामां आव्युं कि आगामी 15 जूने परीक्षा लेवामां आवशे। खास तो बात करिए तो सौराष्ट्रना जे सत्ताधीशो द्वारा अनेक वखत आ परीक्षाने लईने बैठक थई हती अने आजे क्यांक ने क्यांक आजे निर्णय छे ते सामे आव्यो। साथे जो वात करिए तो एक वीसी पण योजाई हती भूपेन्द्रसिंह चुडासमा शिक्षण मंत्री साथे अने त्यारबाद आजे निर्णय छे ते जाहिर करवामां आव्यो। जी, समग्र माहिती આપવા બદલ આપનો આભાર। अनेक महत्वना समाचार नी वात करिए तो सीबीएसई नी परीक्षा ने लईने महत्वना समाचार सामे आवी रह्या छे। परीक्षा ने लईने मोटा समाचार सामे आवी रह्या छे। सीबीएसई बोर्ड नी परीक्षा धोरण 12 नी परीक्षाओ रद्द करवामां आवी छे। तो आ महत्वनी जाहरात करवामां आवी छे। पीएम मोदी नी बैठक में आ निर्णय लेवामां आव्यो छे के सीबीएसई धोरण 12 नी परीक्षा रद्द करवामां आवे। कोरोनाना कारणे बाळकोना हित में आ निर्णय लेवामां आव्यो छे। बाळकोना जीवने जोखम न राखी शकाय तेवुं पीएम मोदीए कह्युं छे अने आ महत्वनो निर्णय कर्यो छे। अनेक महत्वना समाचार नी जो वात करवामां आवे तो गुजरात सीबीआई ने लईने महत्वना समाचार सामे आवी रह्या छे। सीबीआई द्वारा मोटी कार्यवाही हाथ धरवामां आवी छे। सफळता पार पड़ी छे। अमदावाद सहितना 6 जग्या पर सीबीआई ना दरोड़ा पाड़वामां आव्या। महसाणानी कंपनी अने 4 लोको सामे फरियाद नोंधावामां आवी हती। विमल ऑइल नामनी कंपनीना सीबीआई द्वारा दरोड़ा पाड़वामां आव्या। बैंक साथे छेतरपिंडीने लईने फरियाद नोंधावामां आवी हती जेने लईने सीबीआईए दरोड़ा पाड्या छे। करोड़ो रूपियानी छेतरपिंडीनो कंपनी उपर आरोप लगावामां आव्यो छे। बैंक ने आश्रे 678 करोड़नुं नुकसान पहोंच्युं छे।
મેટ્રોની વાત કરી હવે તો અમદાવાદમાં કુખ્યાત ડોન નજીર વોરાઓ કોર્ટમાં સરેન્ડર કર્યું છે. વડોદરામાં નવા નિમાયેલા હોદ્દેદારોના સમારોહમાં કાર્યકર્તાઓએ કોરોનાની ગાઈડલાઈનનો ભંગ કર્યો હતો. બાબા રામદેવ દ્વારા કરવામાં આવેલા વિવાદિત ટિપ્પણી મામલે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે રાજકોટ એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓની વિવિધ માંગણીને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો છે સુરતમાં, જ્યારે અમદાવાદમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો. રાજકોટમાં વિદ્યાર્થીઓએ કુલપતિને આવેદનપત્ર પાઠવ્યું હતું તો અમદાવાદની જો વાત કરવામાં આવે, નજીર વોરાએ સરેન્ડર કર્યું છે. વડોદરા ભાજપના કાર્યકર્તાઓ ફરી એક વખત ભાન ભૂલ્યા છે, જેમાં નવા નિમાયેલા હોદ્દેદારોનો મિલન સમારંભ યોજાયો હતો, જેમાં સરકારની ગાઈડલાઈનના સંપૂર્ણપણે ભંગ થતો જોવા મળ્યો હતો. જો કે આ કાર્યક્રમમાં શહેર ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ 12ની પરીક્ષાના કાર્યક્રમથી કેટલાક વિદ્યાર્થીઓ ચિંતામાં છે. મુખ્ય વિષયની પરીક્ષામાં ગેપ ન રખાતા વિદ્યાર્થીઓ મૂંઝાયા છે. વાલીઓની માંગણી છે કે બપોરના બદલે સવારે પરીક્ષા લેવી જોઈએ. જેમાં ધોરણ 12ની પરીક્ષા જે લેવાવાની છે તેની તારીખો હવે જાહેર થઈ ગઈ છે. રાજ્ય સરકારે ટાઈમ ટેબલ જાહેર કરી દીધું છે. સ્ટુડન્ટ્સ અને જેમના જે પેરેન્ટ્સ છે તેમનું આંગે શું માનવું છે તે વિશે વાત કરીશું. કેટલાક સ્ટુડન્ટ આપની સાથે છે, તૈયારીઓ તમારી હતી જ પહેલેથી? 1 તારીખથી એક્ઝામ લેવામાં આવશે, પણ અકાઉન્ટ અને સ્ટેટનું પેપર બેક ટુ બેક રાખ્યો છે ને, તો એમાં થોડું વાંચવાનું થોડું ટાઈમ ના બી મળે. જે મેઇન પેપર છે એનામાં ગેપ થોડી ઓછી છે, અને જે પેપરમાં કવર અપ કરી શકીએ એમાં ગેપ્સ વધારે આપી છે. કોરોનાના સમયમાં તૈયારીઓ બરાબર થઈ છે કે થોડું હાર્ડ રહેશે પરીક્ષા લેવાશે? તૈયારી તો અમારી થોડીક બહુ હતી જ, કારણ કે ઓનલાઈન બધું હતું એટલે થોડુંક લેક્ચર સમજ નહીં આવ્યું, પછી નેટવર્ક પ્રોબ્લેમ ને બધું ઇસ્યુ હોય છે એટલે. તમને વાલીઓ પણ આપની સાથે છે, તમની સાથે વાત કરીશું. હવે વિદ્યાર્થીઓનું કેવું છે કે થોડું કઠિન રહેશે આ સમયમાં, વાલી તરીકે આપ શું માનો? હા શ્યોર, કઠિન રહેશે, કારણ કે આ લોકો જે મેઇન પેપર છે એની અંદર એક પણ ગેપ નથી મૂક્યા, પ્લસ છોકરાઓને ઓનલાઈન જે ભણ્યું છે એની અંદર એ લોકોની એટલી પ્રોપર તૈયારી નથી કે પ્રેક્ટિકલનું નોલેજ પણ નથી, એટલે મારા હિસાબે તો એમસીક્યુ પ્રમાણે એક્ઝામ લેવડાવવી જોઈએ. 1.5 વર્ષથી તો એ લોકોનો ઓનલાઈન જ ચાલે છે, તો એની અંદર તો કોઈ પ્રોપર એમને ગાઈડલાઈન પણ મળી નથી ભણતર થયું, તો આગળની જો 12th પછીની લાઈન ચોઇસ કરવાની હશે એની અંદર બહુ ડિફિકલ્ટી રહેશે. વડોદરાના વિદ્યાર્થીઓ અને વાલીઓ તે પરીક્ષા આપવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અમિત ઠાકોર, મંતવ્ય ન્યૂઝ, વડોદરા. ગુજરાતના આરોગ્ય અગ્રસચિવ જયંતિ રવિની બદલી કરવામાં આવી છે. જયંતિ રવિને કેન્દ્રમાં પ્રતિનિયુક્તિ પર આદેશ કરવામાં આવ્યા છે. તેઓને તમિલનાડુના એરોવેલ ફાઉન્ડેશનના સેક્રેટરી બનાવાયા છે. જયંતિ રવિએ ગુજરાતમાં આરોગ્ય અગ્રસચિવ તરીકે ઉમદા કામગીરી કરી હતી. તેઓ ગુજરાત કેડર 1991 બેચના આઈએએસ અધિકારી છે. તેઓ રાજ્યના હેલ્થ કમિશનર તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. રાજ્યમાં ફાયર ફેકલ્ટીની યોગ્ય અમલવારી નહીં થતી હોવા મુદ્દે હાઈકોર્ટમાં થયેલી સુનાવણીમાં હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી હતી. હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢતા કહ્યું કે માત્ર બીયુ પરમિશન પર હોસ્પિટલ કેવી રીતે ચલાવી શકાય, સરકાર પાસે ફાયર સેફટી એનઓસી મુદ્દે કોઈ જ માહિતી ન હોવાથી હાઈકોર્ટે સરકાર સામે લાલ આંખ કરતા કહ્યું હતું કે ટેક્સ રિકવરીનો ડેટા રાખતી સરકાર ફાયર સેફટી ધરાવતા બિલ્ડિંગનો ડેટા કેમ નથી રાખતી. હાઈકોર્ટે સરકારને એ પણ સવાલ કર્યો હતો કે કોર્પોરેશન અવારનવાર ફાયર ફેકલ્ટી મામલે
इमारतो अने एकमोने सील तो करी देशे, परंतु पछी शुं कार्यवाही करे छे। जो कार्यवाही न थती होय तो सील करवानो मतलब रहतो नथी। आ मामले राज्य सरकारे हाईकोर्टनी समक्ष सोगंदनामुं रजू कर्युं हतुं, जेमां सरकारी मिलकतोमां पण फायर सेफ्टीनो अभाव सामे आव्यो हतो। आ मामले हाईकोर्टे राज्य सरकारने आकरा सवालो कर्या हता अने वधु सुनावणी हवे 11 जूनना रोज करवामां आवशे। નામદાર ગુજરાત હાઈકોર્ટે એક સૂચનો કર્યા છે કે બધા દરેક હોસ્પિટલમાં કે ભાઈ જેમાં ફાયર એનઓસી નથી એમાં આગળ બહાર જો બોર્ડ થઈ શકતો હોય તો બોર્ડ લગાવવામાં આવે, પ્લસ બીજું એમાં કે જે પણ બિલ્ડિંગમાં બીયુ નથી એમની સામે પગલાં લેવામાં આવે, અને જો કોર્પોરેશનની પાસે ટેક્સ કલેક્ટ કરવા માટે એમનો ડેટા હોય તો બીયુ માટે અને બાકી બધા ફાયર એનઓસી માટે પણ એમને ડેટાનો ઉપયોગ કરવામાં આવવો જોઈએ। ગાંધીનગરમાં કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો તેમના કાર્યકરો સાથે ધરણા પર બેઠા છે। સ્વર્ણિમ સંકુલ એકમાં સિક્યુરિટી દ્વારા ધારાસભ્ય જોડે અસભ્ય વર્તન કરતા ધરણા પર બેઠા છે। સિક્યુરિટી ગાર્ડ સાથે વાતચીતમાં મામલો બિચક્યો હતો, જો કે ઉચ્ચ અધિકારી દ્વારા સમાધાન કરવામાં આવ્યું હતું, તેમજ ધારાસભ્યના ધરણાને લઈને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ નિવેદન આપ્યું હતું કે ધારાસભ્યનું સન્માન જળવાવું જોઈએ, તેમજ બીજી વખત આમ ન બને તે માટે સૂચના આપશે તેવું પણ જણાવ્યું। હાજરીની અંદર અમારી સાથે અસભ્ય વર્તન કર્યું, આ સીસીટીવી કેમેરામાં છે, તમારાથી થાય એ કરી લ્યો, તમારાથી બદલી થાય તો બદલી કરી લ્યો, એમાં એના ડીવાયએસપી એરિયા અમારા પાટણના ધારાસભ્ય કિરીટભાઈએ વાત કરી, ડીવાયએસપી ફોનમાં સ્વીકારે છે કે એની માનસિક સ્થિતિ બરાબર નથી, માનસિક સ્થિતિ બરાબર ન હોય તો સ્વર્ણિમ સંકુલ એકની અંદર ધારાસભ્યો સંસદ સભ્યો આઈએએસ આઈપીએસ અધિકારીઓ અને જવાબદાર ગુજરાતના માણસો રજૂઆતો માટે આવતા હોય ત્યારે એવી આ જવાબદારી વાળી પોસ્ટ ઉપર આવા લોકોને રાખી દઈએ કે જે ધારાસભ્યો સાથે અસભ્ય વર્તન કરે, આ ગેરવ્યાજબી છે ને એટલા માટે અમે ધરણા ઉપર બેઠા। ચોક્કસ, જે પ્રમાણે ધારાસભ્ય બીજા ગ્રીટભાઈ પટેલ આપણી સાથે, ગ્રીટભાઈ શું ઘટના બની હતી? જે લલિતભાઈ કહ્યું એ રીતે અમે અંદર આવતા હતા, એસએસ વનની અંદર અમે અને ભૂપેન્દ્રસિંહને મળવા માટે જતા હતા, કોન્સ્ટેબલે જો એએસઆઈએ અમને રોક્યા, અમને કહ્યું ભાઈ અમે કહે અમે ધારાસભ્ય છીએ, લલિતભાઈ એને કહ્યું ધારાસભ્ય હોય તો ભલે તમે નામ લખાવી દો, અમે નામ લખાવ્યું, નામ લખાવ્યા પછી લલિતભાઈએ કહ્યું કે ભાઈ અમે કોઈ દિવસ આવું નામ 3 વર્ષથી ધારાસભ્ય છીએ આવું નામ લખાવ્યું નથી, તો કે તમારે જ્યાં રજૂઆત કરવી હોય તો કરી લો, મને મને બદલી કરાવી દો, સસ્પેન્ડ કરાવી દો, આવું ઉદ્ધત વર્તન કર્યું। મેં એના ડીવાયએસપી જોડે વાત કરી તો ડીવાયએસપીએ પણ કોઈ પણ કર્મચારીએ કોઈ પણ પક્ષના માન્ય ધારાસભ્યશ્રી હોય તો એની સાથે વિવેકથી વાત કરવી જોઈએ, વિવેકથી વ્યવહાર કરવો જોઈએ, માન્ય ધારાસભ્યશ્રીનું માન સન્માન જળવાય એ બહુ જરૂરી છે। રાજકોટમાં 600 પરિવારને નોટિસ મળતા કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા। તેમણે કમિશનરને રજૂઆત કરી હતી કે ચોમાસામાં ડિમોલેશન મોકૂફ રાખવું જોઈએ, તેમજ આવાસ ફાળવવા માટે માંગણી કરવામાં આવી હતી। મહત્વનું છે કે આ પરિવારો 40 વર્ષથી આ વિસ્તારમાં રહે છે, ત્યારે હાલ કોરોનામાં ધંધા રોજગાર પણ પડી ભાંગ્યા છે, એવામાં ક્યાં રહેવા જવું તે એક મોટો પ્રશ્ન છે। બાબા રામદેવે એલોપેથી સાયન્સ પર આપેલા નિવેદનનો વડોદરાની સયાજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોએ વિરોધ કર્યો છે। તબીબોએ કાળી પટ્ટી ધારણ કરીને બાબા રામદેવના નિવેદન પર વિરોધ નોંધાવ્યો છે। વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે આજે તમામ તબીબો કાળી પટ્ટી ધારણ કરીને ફરજ પર ઉતર્યા હતા। આ તબીબોએ બાબા રામદેવ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરી છે। બાબા રામદેવ દ્વારા કરાયેલા વિવાદિત ટિપ્પણી મામલે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો હતો, તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ ડોક્ટરોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવ્યો હતો, સાથે જ બાબા રામદેવ લેખિતમાં માફી માંગે તેવી માંગણી કરી હતી, તો ડોક્ટરોએ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરીને વિરોધ નોંધાવ્યો। ये जो वैक्सीन है वो लेने से आदमी मर रहा है, इसका हम लोग विरोध करें। जो एलोपैथी कोई भी जो है पैथ उसका हम सम्मान करते हैं, लेकिन कोई भी पैथ सम्मान करते हैं, कोई भी सब मेडिकल साइंस का कोई भी हो, यूनानी हो, आयुर्वेदिक हो, BHMS हो, सबका सम्मान करते हैं। लेकिन हमारा एक चीज़ खुलेआम पूछना चाहता हूँ, क्या रामदेव बाबा ने कभी जिंदगी में एलोपैथी दवा नहीं ली है?
क्या बालकृष्ण जी दिन कभी एलोपैथिक दवा नहीं ली है? अगर उन्होंने एलोपैथिक एक ही दवा ली है तो उनको कोई बोलने का अधिकार नहीं है। चौमासानी सीजन में मच्छर नो उपद्रव वधी जवाथी लोकों में मच्छरजन्य रोगों प्रमाण पण वधी जतुं होय छे। त्यारे जून महीना की शुरुआत में ज जिला मलेरिया वर्कर द्वारा चेकिंग की कामगिरी हाथ धरवामां आवी छे, तो एवं में टायर में लांबा समय सुधी मच्छरना ईंडा जीवित रहे छे, जेने लईने टायर की दुकान में तपास हाथ धरवामां आवी हती अने आंगे मार्गदर्शन पण आपवामां आव्युं हतुं। अमदावादनी वात करीए, पाल्टी खाते मॉन्सून कंट्रोल रूम शुरू करवामां आव्यो छे। चोमासानी ऋतुने ध्यानमां लईने कंट्रोल रूम शुरू करवामां आव्यो छे। कंट्रोल रूममांथी 1500थी वधु सीसीटीवीनी मददथी मॉनिटरिंग करवामां आवशे, साथे ज कंट्रोल रूम 24 कलाक सुधी कार्यरत रहेशे, जेमां 30थी वधु कर्मचारीओ कामगीरी करशे। महत्वनुं छे कि 31 स्ट्रॉम वोटर पंपिंग स्टेशनमां 70 पंप मूकवामां आव्या छे। अपने ख्याल है कि पाल्डी खाते मुख्य कंट्रोल रूम अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा करवामां आवेल छे। एना सिवाय बीजा 19 कंट्रोल रूम जे जुदा जुदा जोन तथा गार्डन एसटीपी अने फायरना कंट्रोल रूमनो पण समावेश थाय छे। सदर कंट्रोल रूम मुख्य कंट्रोल रूममां हालमां लगभग 158 जग्याना 1295 એટલે 1300 કેમેરાથી મોનિટરિંગ કામ છે ચાલુ છે। પ્લસ જેટલા પણ અંડરપાસ છે એ અંડરપાસના કેમેરાનું પણ મોનિટરિંગ મેઇન કંટ્રોલ રૂમમાંથી ચાલે છે। વધુમાં જેટલા બી ઝોનના કંટ્રોલ રૂમ છે ત્યાં રેનગેજ ઇન્સ્ટોલ કરેલા છે, જેના બે બે કલાકના ડેટા કંટ્રોલ રૂમમાં લાઈવ આવે છે અને ત્યાંથી દરેક ઓફિસરને એસએમએસ દ્વારા સાદર કરવામાં આવે છે। રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ છે થવા જઈ રહ્યો છે, ત્યારે તેને લઈને જ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મોન્સૂન કંટ્રોલ રૂમ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે। દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાના 4 મહિના દરમિયાન શહેરીજનોને કોઈ હાલાકી ન પડે તેટલા જ માટે મોન્સૂન કંટ્રોલ રૂમ ટાગોર હોલની નજીકમાં શરૂ કરવામાં આવ્યો છે। ખાસ તો સૌથી મહત્વની વાત છે કે શહેરના 1500થી વધુ સીસીટીવીની મદદથી શહેરના 600 જેટલા અલગ અલગ જે લોકેશન્સ છે તેના ઉપર નજર રાખવામાં આવશે, સાથે જ શહેરના તમામ જે 9 અંડરપાસ છે ત્યાં પાણી ભરાવાની ઘટનાને લઈને પણ સીધું જ મોનિટરિંગ કરાશે, તો શહેરીજનોને કોઈ હાલાકી ન પડે તેટલા જ માટે આ નંબરો છે તે પણ રજૂ કરવામાં આવ્યા છે કે જેનાથી શહેરીજનો તેમની ફરિયાદ છે તે સીધી જ આ કંટ્રોલ રૂમની અંદર દાખલ કરાવી શકશે। શહેરીજનોને હાલાકી ન પડે તેટલા જ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ 4 મહિના એટલે ચોમાસાના 4 મહિના માટે આ મોન્સૂન કંટ્રોલ રૂમ છે તે શરૂ કરી દેવાયો છે। કેમેરામેન મુંજાલ ભટ્ટ સાથે રીમા દોશી, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। રાજકોટ સહિત ગુજરાતના પેથોલોજીસ્ટ સાથે આર્મીના નામે ઓનલાઈન ફ્રોડની આશંકા સામે આવી છે। આ છેતરપિંડી આર્મીના જવાનોના ટેસ્ટ કરવાના ના બહાને કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે। છેતરપિંડી કરનાર ફોન પેથોલોજીસ્ટોને કોલ કરીને ડિસ્કાઉન્ટોની માંગણી કરતા હતા, બાદમાં ડિટેલ મેળવીને ઓનલાઈન પેમેન્ટનું કહીને લીંક મોકલીને ખાતામાં રહેલા રૂપિયા ઉપાડી લેવાનું કૌભાંડ આચરતા હતા, જે નંબર પરથી ફોન આવતા તેના ટ્રુ કોલરમાં આર્મીના ડ્રેસવાળી જ વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે। આ પ્રકારની ઘટના રાજ્યના અનેક શહેરોમાં પેથોલોજીસ્ટ સાથે ઘટી છે। ગુજરાત એસોસિએશન ઓફ પેથોલોજીસ્ટ એન્ડ માઇક્રોબાયોલોજીસ્ટને ડીસીપીને લેખિતમાં અરજી કરીને સાયબર ક્રાઇમ દ્વારા તપાસની માંગણી કરી છે। આર્મીના નામે કોલ આવતા અને વોટ્સએપની અંદર કેટલા માણસો 20 જણાના મારે બ્લડ ટેસ્ટ કરવાના છે અને ઓનલાઈન અમે ગૂગલ પે ઉપરથી પેમેન્ટ કરશું, એટલે મોટાભાગના મેમ્બરોને અમે વોટ્સઅપ માધ્યમથી અવેર કરતા કે આ ફ્રોડ નંબર છે, એટલે 99% લોકો તો છેતરા નથી। અમદાવાદના કુખ્યાત ડોન નઝીર વોરાએ કોર્ટમાં સરેન્ડર કર્યું છે। લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ નઝીર વોરા વિરુદ્ધ ગુનો નોંધાયો હતો। મધ્ય ગુજરાતના બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે। રૂરલ એલસીબીએ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી બુટલેગર લાલુ સિંધીની ધરપકડ કરી છે। એક્સપ્રેસ હાઈવે ટોલનાકા પર છટકું ગોઠવીને પોલીસે ઝડપી પાડ્યો છે। બુટલેગર રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્રથી મધ્ય ગુજરાતમાં દારૂનો જથ્થો લાવતો હતો। વડોદરા શહેર જિલ્લા પોલીસ ચોપડી ઘણા સમયથી તે વોન્ટેડ હતો।
ऑनलाइन वेबसाइट थी सस्ता भावे ऑक्सीजन कंसेंट्रेटर आपवाना बहाने छेतरपिंडी करता पांच शख्सों की पुलिस धरपकड़ करी छे। दिग्विजय सिंह और प्रतीक गोहिल नामना बे शख्सों एक वेबसाइट और यूट्यूब चेनल बनावी थी। आ वेबसाइट मार्फते आ बे आरोपी सस्ता भावे ऑक्सीजन कंसेंट्रेटर आपवानी लालच आपता हता अने ज्यारे कोई व्यापारी ऑर्डर आपे त्यारे कुल रकम 10% रकम एडवांस मांगता हता। एटलो ज नहीं वधु रूपया पड़ावा माटे व्यापारी विश्वास में आवे ते माटे एक पार्सल पण मोकलता हता जेथी व्यापारी पार्सल ट्रेक करी शके अने एक विश्वास उभो थई जाय। जो कि आ पार्सल में तेओ पत्थर के मीठू जेवी वस्तुओ मोकलता हता। आरोपीए अमदावादना बे व्यापारी पासेथी रूपया 1,13,00,000 पड़ाव्या हता अने आ रीते तेमणे पूना तेमज बेंगलोर में पण एक व्यापारी साथे छेतरपिंडी करी छे। ऑर्डर आप्यो हतो आ लोकोनी मोड़ा संप्रिंडी में खास वात ए जोवा वाळी छे के आ ज्यारे ऑर्डर ले छे एमा जेटला पण पैसा नो ऑर्डर ले छे एना 10% ए लोको एडवांस रकम पहला जमा कराई ले छे। तो ए एडवांस रकम ज्यारे जमा थई जाय छे एना पछी फरियादी ने आ आरोपी छे ए कुरियर नी स्लिप पण मोकली आपे छे जे कुरियर मां आमनो माल आवी रह्यो छे डिलीवर करवा माटे ए कुरियर नी स्लिप पण मोकली आपे छे जेथी जे फरियादी छे एने विश्वास बेसी जाय छे के मारो माल ट्रांजिट मां छे अने ए माल मारी पासे अठवाडिया 10 દિવસ मां पहोंची जशे। पण आ जे आ लोकोनी मोडस ऑपरेंडी मां जोवा मळ्युं के जे माल छे ज्यारे आ अमदावादना नारोल मोतीपुरा गाममां गैस कटर थी एटीएम मशीन तोड़ीने 14,00,000 रूपयानी चोरीनी घटना सामे आवी छे जेमां एक्सिस बैंकना एटीएम मांथी चोरी करनार शख्स सीसीटीवीमां कैद थया छे। जो के एटीएम मशीन तोड़ीने शख्सो कार लईने फरार थई गया हता। चोरी करवा माटे 5 शख्सो आव्या होवाने पोलीसने शंका छे। पोलीसे सीसीटीवी आधारित तपास शुरू करी छे। राज्यमां सतत कोरोनाना केसमां घटाडो थई रह्यो छे त्यारे छेल्ला 24 कलाकनी जो वात करीए 1561 केस नोंधाया छे ज्यारे के 4869 लोको डिस्चार्ज पण थया छे साथे 22 लोकोना मोत थया छे। तो अमदावाद शहर में 256 केस नोंधाया छे कुल मृत्यु 24 कलाक में 5 नोंधायो छे। सूरत शहर की जो बात करवामां आवे 24 कलाक में 172 केस नोंधाया छे अने सूरत में 2ना 24 कलाक में मौत थया छे। कोरोना थी जो वडोदरा शहर की बात करवामां आवे कोरोना ना 172 नवा केस नोंधाया छे ज्यारे के 2ना मृत्यु थया छे। राजकोट शहर की बात करिए 86 नवा केस नोंधाया छे अने राजकोट में 1નું कोरोना थी 24 कलाक में मौत थयुं छे। भावनगर शहर में 13 नवा केस नोंधाया छे अने मृत्युदर 0 नोंधायो छे। जामनगर शहर की बात करिए 41 नवा केस नोंधाया छे 2ના मृत्यु थया छे। गुजरात में कोरोना की बीजी लहर हवे पूरी थवाने आ रही है। गुजरात में बराबर एक महीना अगाउ कहर वर्तावी रहेला कोरोना वायरस की हवे पाछी पानी शुरू थई गई है। गुजरात में हवे एक्टिव केस की संख्या में घटाड़ो नोंधाई रह्यो छे। मृत्यु आंक में पण थयो घटाड़ो। गुजरात में बराबर एक महीना अगाउ कहर वर्तावी रहेला कोरोना वायरस की हवे पाछी पानी शुरू थई गई छे। छेल्ला 24 कलाक में कोरोना ना केसों में घटाड़ो थयो छे। गुजरात में कोरोना थी दैनिक मरण आंक 20 थी नीचे जवा लाग्या छे। बराबर एक महीना अगाउ 30 एप्रिल ना रोज गुजरात में 1,42,046 एक्टिव केस हता અને હવે તે ઘટીને 32,345 થઈ ગયા છે। આમ એક મહિનામાં એક્ટિવ કેસમાં 75%થી વધુનો ઘટાડો થયો છે। ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં સ્થિતિ જોવા જઈએ તો દૈનિક કેસ 30 એપ્રિલના રોજ 14,605 નોંધાયા હતા જ્યારે 31 મેના રોજ 1,681 નોંધાયા। एक्टिव केस की बात करिए तो 1,42,046 केस 30 अप्रैल रोज नोंधाया था जारे के 31 मे ना रोज 32,345 केस नोंधाया।
दैनिक मौतनो आंकड़ो जोवा जईए तो 30 एप्रिल ना रोज 173 नोंधायो हतो ज्यारे के 31मी मे ना रोज 18 मौत नोंधाया हता। रिकवरी जो जोवामां आवे तो 30 एप्रिल ना रोज 418548 नोंधाई हती जे 31मी मे ना रोज 766791 नोंधाई। અને રિકવરી રેટ પર જો નજર કરીએ તો 30 એપ્રિલ ના રોજ 73.72% નોંધાઈ હતી જે 31મી મે ના રોજ 94.79% નોંધાઈ। ગુજરાતમાં કોરોનાની બીજી લહેર પૂરી થવાના આરે છે જેને લઈને ગુજરાતના કેટલાક એવા ગામો કોરોનાથી મુક્ત થઈ ગયા છે અને ધીરે ધીરે જનજીવન સામાન્ય બનતું જઈ રહ્યું છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। तो हाल बुलेटिन में बस आटलू ज। वधु माहिती माटे आप लॉग इन पण करी शको छो www.mantavnews.com पर। नमस्कार।